સામાન્ય રીતે સુવા માટે આપણે બે જ વસ્તુની જરૂર હોય, ગાદલાની અને ગોદડાની. પરંતુ છેલ્લા 20-25 વર્ષથી રાક્ષસ જેવો વિકલ્પ આપણને બધાને મળ્યો છે, એ એટલે બ્લેન્કેટ. પ્લાસ્ટિકની પોલિથીનની અંદર જે પ્લાસ્ટિકનો ઉપયોગ થાય છે એ જ પ્લાસ્ટિકનો ઉપયોગ આ બ્લેન્કેટને બનાવવા માટે પણ થાય છે. ઠંડી હમણાં જ પડે છે એવું કશું નથી. પહેલા પણ આના કરતા વધારે ઠંડી પડતી હતી. બ્લેન્કેટ ન હતા તો પણ આપણે ઠંડીથી બચવા માટેના આપણા પાસે તમામ વિકલ્પો હતા. પહેલાના સમયમાં ચીન અને કોરિયાની અંદર જ બ્લેન્કેટ બનતા હતા અને ત્યાંથી જ આપણે મંગાવતા હતા. પરંતુ વર્તમાન સમયની અંદર પંજાબ અને હરિયાણામાં મોટા પ્રમાણમાં મોટા ઉદ્યોગો આ બ્લેન્કેટ બનાવવાના સ્થાપિત થયા છે અને તેના દ્વારા પ્રત્યેક ઘર સુધી આ બ્લેન્કેટ પહોંચી ગયા છે. બને છે કેવી રીતે, તેની શું ઘાતક આપણા શરીર ઉપર અસર થાય છે, તેના કયા વિકલ્પ હોવા જોઈએ અને આપણા આરોગ્યનું સત્યાનાશ આ બ્લેન્કેટ કેવી રીતે કરી રહ્યા છે, વૈજ્ઞાનિક વિશ્લેષણો સાથે, વૈજ્ઞાનિક સર્વે સાથે, વૈજ્ઞાનિક શોધખોળો સાથે, એની ઉપર થયેલા રિસર્ચ સાથે વિસ્તારથી ચર્ચા કરીશું આજના વિડીયોમાં. સુંદર અને સુવાળા લાગતા આ બ્લેન્કેટને બનાવવા માટે ફાર્માલ્ડીહાઇડ્સ નામનું એક કેમિકલ વાપરવામાં આવે છે અને આ કેમિકલ લાંબા સમય સુધી જો તમારા શરીરની સંપર્કમાં રહે તો ચામડીની સમસ્યા સર્જવા માટે આ કેમિકલ કાફી છે. મોટા પ્રમાણમાં આ કેમિકલ બ્લેન્કેટમાં વપરાતું હોય છે કારણ કે એ સુવાળું રહે, સુંદર રહે, સારી રીતે સુરક્ષિત રહે, એના ઉપર જરા પણ કરચલી ના પડે એના માટે ફાર્માલ્ડીહાઇડ્સ નામનું કેમિકલ મોટા પ્રમાણમાં બ્લેન્કેટ બનાવવામાં વાપરવામાં આવે છે અને એ ચામડીના રોગોને પેદા કરવા માટેનું પ્રમુખ કારણ પણ બને છે. એક્રેલિક ફાઇબર એક પ્લાસ્ટિકના લેવલનું જ મટીરિયલ છે અને મોટા પ્રમાણની અંદર આ બ્લેન્કેટને બનાવવા માટેનો ઉપયોગ કરવામાં આવે છે. એક્રેલિક ફાઇબર લાંબા સમય સુધી સુરક્ષિત રહે, સુંદર રહે અને બિલકુલ લચીલું રહે એના માટે મોટા પ્રમાણમાં તેની અંદર કેમિકલનો ઉપયોગ કરીને તેને સોફ્ટ બનાવવામાં આવે છે અને ત્યારે આ બ્લેન્કેટ નિર્મિત થાય છે. આ તમામ બ્લેન્કેટને બનાવવા માટે એક સિન્થેટિક ડાયનો ઉપયોગ કરવામાં આવતો હોય છે જેને મેડિકલ ભાષામાં એઝો કહેવામાં આવે છે અને આ એઝો કેમિકલને કારણે તેની અંદરથી એમિઝ નામના એક કેમિકલ કમ્પાઉન્ડ વારે રિલીઝ થતા હોય છે અને તે આપણા શ્વાસ દ્વારા જઈને આપણા બ્લડમાં ભળીને બ્લડ કેન્સર જેવી ભયાનક બીમારી પણ સર્જે છે. તો ઇન્ટરનેશનલ એજન્સી ફોર રિસર્ચ ઓન કેન્સર ની રિપોર્ટ પ્રમાણે આ બ્લેન્કેટને બનાવવા માટે એ જ મટીરિયલ યુઝ થતું હોય છે જે પ્લાસ્ટિકના રેનકોટ બનાવવા માટે, લેધર બનાવવા માટે, આર્ટિફિશિયલ લેધર બનાવવા માટે, લેધરને સાફ કરવા માટે જે કેમિકલ વપરાય છે એ જ કેમિકલથી આ તમામ બ્લેન્કેટો બનતા હોય. દૈનિક ભાસ્કરના એક ઇન્ટરવ્યુની અંદર મેંગ્લોરના એક મહાન ડોક્ટર મંજુનાથ સેનોથે સ્પષ્ટ કહ્યું હતું કે બ્લેન્કેટ ઓઢતી વખતે આપણે જેવી રીતે પોલિથીન બેગમાં આપણા શરીરનું જેવી રીતે સત્યાનાશ કરીએ છીએ તેટલું જ સત્યાનાશ આપણે જ્યારે બ્લેન્કેટ ઓઢીએ છીએ ત્યારે આપણા શરીર સાથે થાય છે. આ જ સુંદર અને સુવાળા બ્લેન્કેટ નાના બાળકોના આરોગ્યનું સત્યાનાશ નોતરે છે કારણ કે નાના બાળકો માટે જે બ્લેન્કેટ બનાવવામાં આવે છે તેમાં કેમિકલ વપરાય છે તેને પોલર ફિલસ કહેવામાં આવે છે. તેની અંદરથી હવા ક્યારેય પ્રવેશી શકતી નથી. એટલે ઘણી વખતે તમે બધાએ અનુભવ્યું હશે કે શિયાળાની અંદર ભલે બાળકને તમે સુવડાવો છો પરંતુ જ્યારે બ્લેન્કેટમાંથી બહાર આવે છે ત્યારે એના શરીર ઉપર સ્વેટિંગ થયેલું હોય છે, એના શરીર ઉપર પરસેવ વળેલું હોય છે કારણ કે 100% પ્લાસ્ટિકથી બનેલા આ કેમિકલ બાળકના શરીર ઉપર વળેલા પરસેવાને શોખી શકતા નથી અને બાળક જ્યારે આ બ્લેન્કેટ ઓઢે છે ત્યારે તેનું ઇન્ટરનલ તાપમાન ખૂબ વધારે ગરમ થાય છે, ખૂબ વધારે હીટ વાળું થાય છે. જેવો બાળકને તમે બ્લેન્કેટમાંથી બહાર કાઢો છો તુરંત બાળક પેલા ઠંડી હવાના સંપર્કમાં આવે છે, વેધર ખૂબ વેરિએશન આવે છે અને એના કારણે બાળકને શરદી, ઉધરસ, અસ્થમા, કફ જેવી સમસ્યાઓ, એલર્જી જેવી સમસ્યાઓ બાળકને નાની ઉંમરે જ થવા લાગે છે. તુરંત આપણા મનની અંદર એક પ્રશ્ન ઉદ્ભવે કે આટલી બધી ઠંડી લાગે છે અને આ બ્લેન્કેટ ઓઢવામાં આપણને આનંદ આવે છે તો પછી એ પ્લાસ્ટિકથી બનેલા આ બ્લેન્કેટ આપણને ગરમાવો કેવી રીતે આપે છે તેના માટે વિજ્ઞાનના આધારે એને આપણે સમજીશું. આપણા શરીરનું એક નિશ્ચિત તાપમાન હોય છે 37 ડિગ્રી સેલ્સિયસ. એ વધતું નથી કે ઘટતું નથી. શિયાળામાં ગમે તેવી ઠંડી હશે, ઉનાળામાં ગમે તેટલી ગરમી હશે, ચોમાસા દરમિયાન ગમે એટલું ભેજવાળું વાતાવરણ હશે, આપણા શરીરનું ઇન્ટરનલ ટેમ્પરેચર 37 ડિગ્રી જ રહેવાનું. એ ક્યારે વધવાનું નથી, ક્યારે ઘટવાનું નથી. જ્યારે આપણે અસ્વસ્થ હોઈએ, આપણે ખૂબ બીમાર પડીએ ત્યારે જ એ ટેમ્પરેચરની અંદર થોડો એની અંદર ચેન્જીસ આવતું હોય છે. બાકી નોર્મલ રીતે આપણા શરીરનું આંતરિક તાપમાન 37 ડિગ્રી સેલ્સિયસ હોય છે. જ્યારે શિયાળા દરમિયાન ખૂબ ઠંડી પડે, બહારનું તાપમાન 37 ડિગ્રી કરતાં ઓછું હોય, આપણે આ બ્લેન્કેટ ઓઢીએ છીએ ત્યારે જે 100% પ્લાસ્ટિકથી બનેલા હોય છે, શરીરની જે 37 ડિગ્રી ઉષ્ણતા છે એ આસપાસના વાતાવરણમાં જ રહે છે. માનો કે તમે બ્લેન્કેટને ઓઢો છો, એની આસપાસનું વાતાવરણ પણ 37 ડિગ્રી સેલ્સિયસ જેવું નિર્મિત થાય છે. તેના કારણે બહારના વેધરની જે કંઈ અસર છે આપણા શરીર ઉપર ઓછામાં ઓછી થાય છે અને શરીરનું જે કંઈ નિશ્ચિત તાપમાન છે એટલાને એટલું જ રહે છે. તો તુરંત તમને પ્રશ્ન થાય આમાં વળી નુકસાન શું છે? નુકસાન એ છે
કે જ્યારે ખૂબ ઠંડી હોય ને આ બ્લેન્કેટ તમે આખું ઓઢી જાઓ, તમારું માથું પણ ઢાંકેલું રાખો, ત્યારે સમજો કે આપણે એક ગેસ ચેમ્બરની અંદર પ્રવેશીએ છીએ. અંદરનું જે કંઈ વાતાવરણ છે તેની અંદર ઓક્સિજનનું પ્રમાણ ઘટવા લાગે છે, કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધવા લાગે છે, અને આપણા તમામ શરીરના જે અંગો છે એને ઓક્સિજનનું પ્રમાણ ઓછું મળવાને કારણે તમામ શરીરના આંતરિક અંગોને ખૂબ નુકસાન પહોંચે છે. અને કાર્બનનું પ્રમાણ વધવાને કારણે, બહારના વેધરમાં સંપર્ક ન આવવાના કારણે આપને આ બ્લેન્કેટ જે છે એ ગરમાવો આપે છે. આના સિવાય બીજું કોઈ કારણ નથી. આ બ્લેન્કેટને બનાવવા માટે પ્લાસ્ટિકની પોલિથીનની અંદર જે પ્લાસ્ટિકનો ઉપયોગ થાય છે એ જ પ્લાસ્ટિકનો ઉપયોગ આ બ્લેન્કેટને બનાવવા માટે પણ થાય છે. સાથે સાથે આ બ્લેન્કેટમાં કરચલી ના પડે, એ બિલકુલ સોફ્ટ રહે, એની અંદર જે કંઈ કેમિકલ નાખવામાં આવે છે લાંબા સમય સુધી સુરક્ષિત રહે, એનો બિલકુલ શાઇનિંગ ન જાય, મોટા પ્રમાણમાં તેનો ઉપયોગ કરવામાં આવે છે. અને ખાસ કરીને નાના બાળકોને જ્યારે તમે બ્લેન્કેટ ઓઢાડો છો ત્યારે નાના બાળકો આ બ્લેન્કેટને પોતાના મોઢામાં પણ નાખે છે. બાળકોના શરીરની અંદર પ્લાસ્ટિકના નેનો પાર્ટિકલ્સ જાય છે, કેમિકલ્સ જાય છે, અને એના કારણે બાળકને ભયાનકમાં ભયાનક બીમારીઓ સર્જાય છે. તો ક્યારેય પણ ઠંડીથી બચવા માટે આવા ઘાતક પ્લાસ્ટિકથી બનેલા બ્લેન્કેટનો ક્યારેય પણ ઉપયોગ કરવો જોઈએ નહીં. તો વિકલ્પ શું હોઈ શકે? પહેલા આપણી પાસે વિકલ્પ શું હતો? વર્તમાન સમયમાં આ બ્લેન્કેટ ન ઓઢતા આપણે શું ઓઢવું જોઈએ તેની પણ વાત કરીએ. ઠંડી હમણાં જ પડે છે એવું કશું નથી. પહેલા પણ આના કરતા વધારે ઠંડી પડતી હતી. બ્લેન્કેટ ન હતા તો પણ આપણે ઠંડીથી બચવા માટે આપણા પાસે તમામ વિકલ્પો હતા, અને તે વિકલ્પો હતા રૂથી બનેલું ગોદડું. બાની જ્યારે સાડી જૂની થઈ જતી, મમ્મીની જ્યારે સાડી જૂની થઈ જતી, ત્યારે એ જ સાડીનું મમ્મી સરસ ગોદડું બનાવતા હતા. એ ગોદડાની અંદર થોડા પ્રમાણમાં આપણે રૂ નાખતા હતા. શિયાળા દરમિયાન ખૂબ જ્યારે ઠંડી પડતી હતી ત્યારે રૂની જાડી રજાઈઓ બનાવતા હતા. આપણા ઘરની અંદર કોઈ મહેમાન આવે અને ખૂબ શિયાળો હોય ત્યારે રૂથી બનેલા સફેદ કલરના ગોદડા આપણે રાખતા હતા. સોલાપુરી રજાઈ પ્રત્યેક ઘરની અંદર હતી. ભયંકરમાં ભયંકર ઠંડી પડતી ત્યારે આપણા ઘરની અંદર ઠંડીથી બચવા માટેનું એક સુરક્ષા કવચ હતું, એ એટલે ધાબળો. ધાબળો એ 100% નેચરલી હતો, રૂથી બનતો હતો, પરંતુ તેના અંદર જે એક તારથી બીજા તારને જોડવાની જે પદ્ધતિ એટલી સટીક હતી, એટલી નજીકમાં આપણે એને જોડતા હતા કે બહારનું જે કંઈ ઠંડીનું વાતાવરણ છે એ આપણા શરીરને ઓછામાં ઓછું નુકસાન કરે. નો ડાઉટ ધાબળો વાગતો હોય તો આપણે પતલી કોઈ ચાદર પહેલા ઓઢી લેવી, એની ઉપર ધાબળો ઓઢી લેવો, તો ઠંડીથી પણ બચી શકીશું, અને બ્લેન્કેટના કંઈ જે નુકસાન છે એનાથી આપણે બચી શકીશું. તો ઠંડીથી બચવું હોય, સોલાપુરી રજાઈ રાખીએ, જાડું ગોદડું રાખીએ, આ બધા સુરક્ષિત સંસાધનો આપણી પાસે હતા. પરંતુ વર્તમાન સમયમાં માત્ર દેખાડાના કલ્ચરમાં ચીન અને કોરિયાથી આવેલી આ નકામી પરંપરાનું પાલન કરીને આપણે બ્લેન્કેટ બનાવવાનું નિર્માણ કર્યું, અને ઘરે ઘરે 20 થી 25 વર્ષની અંદર જ આ રૂપાળો રાક્ષસ આપણા ઘરમાં પ્રવેશ્યો છે. તો શિયાળા દરમિયાન ખૂબ સુંદર લાગતા, સુવાળા લાગતા રાક્ષસ તુલ્ય બ્લેન્કેટનો ઉપયોગ ન કરીએ. આપણી પાસે જે આપણી પરંપરામાં ગોદડા હતા, રજાઈ હતી, સોલાપુરી ચાદરો હતી, એનો જ ઉપયોગ કરીએ તો જણાવેલી તમામ સમસ્યાથી આપણે બચી શકીશું. સૌને જય હિન્દ, વંદે માતરમ.